વિદ્યાર્થીઓ, હવે આપણે આગળ સ્વાધ્યાય કરીએ। આ પ્રશ્ન આપ્યો છે, વાક્યો વાંચો અને લખો। અહીંયા તમે જોયું કે કાનોના શબ્દો આપણે જોયા, એમાં આ સાથે રમા, પ્રત્યેક અક્ષરને આ સાથે લખ્યું છે। જેવી કે મ તો માં, ઉચ્ચાર થશે માં, શબ્દ બન્યો છે રમા, રમા, લ આ, લા ડ વ આ વા, લાડવા, એ લાડવા એ વાનગી છે, લા, રમા લાડવા લા। હવે એ આ જ વાક્ય આપણે આપેલી જગ્યામાં લખવાનું છે, બે લીટીની વચ્ચે લખીશું અને ઉપરની લીટીને અડીને લખવાનું છે। રમા લાડવા લા, પૂર્ણ, ઓકે, રમા લાડવા લા। આગળ વાક્ય છે આ શ ને આન, શા, આશા, ચાદર, લા, આશાને બેડશીટ લાવવા કહે છે। લખીએ વાક્ય, આશા અલ્પવિરામ ચાદર લા, પૂર્ણ વિરામ, આશા ચાદર લાવ, રમા લાડવા લાવ। હવે આગળનો જે પ્રશ્ન આપેલો છે હસ્વ ઈ પ્રશ્ન છે, યોગ્ય અક્ષર વડે શબ્દ પૂરો કરો। અહીંયા ખાલી જગ્યા આપેલી છે, શબ્દ પૂર્ણ કરવા આપણે અક્ષર લખીશું। આગળ શબ્દ આ તમારા જે આપણે પાઠ ભણ્યો છે એમાં જ આવેલા શબ્દો છે, સરળ છે। રા ય ણ, લખીશું અક્ષર એટલે શબ્દ બનશે રાયણ, રાયણ એટલે યલો બેરી, ણ રાયણ। બ ને મ વચ્ચે જગ્યા છે, કયું ફ્રૂટ માંગ્યું હતું બાળકે, કયું ફળ માંગ્યું છે બદામ, રાયણ માંગ્યું ને બદામ, તો દા લખીશું, દ ને કાનો દા, દ ને કાનો દા, બદામ। પ કાનો પા, પ ડ પાપડ, જે જમવા માટે માંગે છે માં, જમવાનું આ પાપડ। જા જગ્યા ફળ, કયું ફળ માંગે છે, એક તો યલો બેરી, રાયણ, આલમંડ, બદામ, અને આગળ આ શબ્દ આવ્યો છે, ફળ કયું છે મ લખીએ તો શબ્દ બનશે જામફળ, તો અક્ષર મ લખીએ જામફળ, શબ્દ બનશે જામફળ એટલે વાવ। હવે આગળનો જે પ્રશ્ન છે ઈ, દીર્ઘ ઈ પ્રશ્ન, ઈ ચિત્ર ઓળખો, શબ્દો વાંચો અને યોગ્ય શબ્દ લખો। હવે તમે જોશો પહેલું ચિત્ર આપ્યું છે, શેનું છે આ, બે વિકલ્પ આપેલા છે, સાબર કે કાબર। કાબર તો પક્ષીનું નામ છે એટલે સાબર, સ કાનો સા બર, પહેલો શબ્દ આવશે સાબર, તમારે સાબર શબ્દ નીચે જગ્યામાં લખવાનું છે। બીજું ચિત્ર આપેલું છે સાપનું, સ્નેક। હવે એ સ્નેક એટલે ગુજરાતીમાં આપણે સાપ કહીએ, પણ અહીંયા વિકલ્પ આપ્યા છે બે, માપ અને સાપ, તો બીજો વિકલ્પ સાચો છે, સાપ શબ્દ નીચે લખવાનું છે। હવે આગળ ચિત્ર છે બેડશીટનું, એને આપણે ચાદર કહીએ। અહીંયા વિકલ્પમાં ચાદર ને આદર લખ્યું છે, આદર એટલે રિસ્પેક્ટ, પણ સાચો શબ્દ થશે ચાદર, નીચે ચાદર લખીશું। ટ્રીનું છે ચિત્ર, જેને આપણે ઝાડ કહીએ। હવે અહીંયા ખૂબ જ ટ્રિકી પૂછ્યું છે, એટલે ટ અને ડમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, એટલે ઝાડ ટ લખ્યું છે અને બીજો વિકલ્પ ઝાડ લખ્યું છે, એટલે બીજો વિકલ્પ ઝાડ, ઝાડ। આગળ ચિત્ર છે તારા, વિકલ્પ આપ્યા છે ખારા કે તારા, આપણે લખીશું તારા, બીજો વિકલ્પ સાચો છે। હવે છેલ્લું ચિત્ર જે છે એ ગ્વાવાનું ચિત્ર છે, એને આપણે કહીએ છીએ જામફળ, અને અહીંયા બીજું આપ્યું છે દાડમનું ચિત્ર, દાડમ વિકલ્પ આપ્યો છે એટલે આપણે જામફળ પહેલો વિકલ્પ જગ્યામાં લખીશું, એટલે ચિત્ર સાથે અનુરૂપ છે જામફળ વાવ।